હરે માતાજી. તમે હરે કૃષ્ણ માતાજી. હરિ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું ઇસ્કોન બેંગલુરુ તરફથી ભગવદગીતાના કોર્સમાં. માતાજી તમારો વોઇસ પણ ખૂબ સુંદર છે અને તમે કીર્તન પણ ખૂબ સુંદર રીતે કર્યું, એટલે તમારો પણ ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. હરે સર્વ કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. આપણે મંગલાચરણની સાથે શરૂઆત કરી દઈએ. સમય થઈ ગયો છે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધાન કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરે પ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિન ઇતિ નામિને નમઃ આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામ દયા નગર ગામ તારિણે. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુજી. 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 દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. ખૂબ સરસ એવો અધ્યાય 16. હવે છેલ્લા 2 અધ્યાય બાકી રહ્યા છે અને પછી ઘણો બધો સમય આપણે બીજાથી અલગ હશું અને પછી આવતી બેચમાં ફરી પાછા એક થશું. તો ત્યાં સુધી આપણું જે આ જ્ઞાન છે એ જ્ઞાન અવિરત ચાલુ રાખવું બહુ જરૂરી છે જીવનમાં. એની માટે વિવિધ ક્લાસ છે. તમને બધાને વિનંતી છે કે તમે જે બાકીનો સમય છે આ અધ્યાય પૂરા થયા પછીનો, જ્યારે નવી બેચ ચાલુ થાય એની પહેલાનો જે કાલખંડ છે એમાં તમે કોઈને કોઈ સેવા અથવા તો કોઈને કોઈ ક્લાસમાં હાજરી જરૂર આપજો, જેનાથી તમારી ભક્તિ દ્રઢ રહે અને ભક્તિ માર્ગ ઉપરથી તમને માયાદેવી ખેંચી ન લે. શરૂઆત કરીએ. અધ્યાય 16, દેવી તથા આસુરી સ્વભાવ. બસ આજ આપણે સમજવાનું છે, કારણ કે આ બંને જે સ્વભાવ છે એ આપણા અંદર જ જોવા મળે છે. દેવી સ્વભાવ પણ હોય છે અને આસુરી સ્વભાવ પણ હોય છે. જેવી રીતે માયાદેવી આપણા ઉપર પ્રભાવ પાડે છે, એવી રીતે આ બંનેનો પણ આપણા ઉપર પ્રભાવ હોય છે. તો એક્ઝેક્ટલી છે શું, આ સ્વભાવ કેવી રીતે ઓળખવાનો છે અને એનાથી કેવી રીતે બચવાનું છે, એનાથી કેવી રીતે આપણું પતન થાય છે અને કેવી રીતે આપણી પ્રગતિ થાય છે, એ તમામ પ્રશ્નોના ઉત્તર આપણને આજના અધ્યાયમાં મળશે. શરૂઆત કરીએ. શ્રી ભગવાન વાચ. હું ખાલી અનુવાદ લઉં છું, કારણ કે આજે સમય આપણી પાસે
ઓછો છે અને તરત જ મીટિંગ છે, ક્લાસ પૂરો થાય એના પછી મીટિંગ છે, તો હું તમને બધાને વિનંતી કરીશ કે તમે બધા એ મીટિંગમાં હાજરી આપજો. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરતપુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદ અધ્યયન, તપશ્ચર્યા અને સાદાઈ. જો કેટલા પોઈન્ટ્સ અહીંયા આપ્યા છે? નિર્ભયતા, બરાબર, આત્મશુદ્ધિ. આત્મશુદ્ધિ એટલે આત્માની શુદ્ધિ. કેવી રીતે થાય? તો કે કન્ટિન્યુઅસ ભક્તિ માર્ગ સ્વીકારીને, કન્ટિન્યુઅસ ભક્તિ કરીને. આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, આપણી પાસે જે જ્ઞાન હોય આધ્યાત્મનું એનું સંવર્ધન, એને આપણે સંભાળીને પણ રાખવાનું છે અને એમાં આપણે વારે વારે પ્રગતિ કરવાની છે. પછી આગળ કીધેલું છે દાન, બહુ મહત્વ છે દાનનું પણ. આત્મસંયમ, ફરીથી ઇન્દ્રિયોની કંટ્રોલ કરવાની વાત આવી ગઈ. આત્મસંયમ, પોતા ઉપર કંટ્રોલ રાખવાનું છે. પછી કે યજ્ઞ પરાયણતા, વેદ અધ્યયન, તપશ્ચર્યા, સાદાઈ. તપશ્ચર્યા એટલે જે આપણે અત્યારે અહીંયા બધા ભેગા મળ્યા છીએ અને 1 કલાકનો સમય આપણે આપીએ છીએ, તો આપણે આ એક પ્રકારની તપશ્ચર્યા કરીએ છીએ, શરીરથી તપ કરી રહ્યા છીએ. આવી રીતે અલગ અલગ તપ હોય છે, વાણીનું, મનનું, શરીરનું, એ પણ આપણે જોઈ જવાના છે. તો જેટલા પણ પોઈન્ટ્સ બતાડ્યા છે, આ બધા પોઈન્ટ્સ કોનામાં હોય? હરે કૃષ્ણ. કોનામાં હોય? દૈવી ગુણોમાં હોય કે આસુરી ગુણોમાં હોય? દૈવી ગુણ. ડાઉન કરી રાખવાના છે કે આ ગુણો આપણે વિકસાવવાના છે આપણામાં, બરાબર છે. આગળ કીધું છે અહિંસા, સત્યતા, ક્રોધ વિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાવેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા અને નિશ્ચય. આ બધા ગુણો આપણા જીવનમાં આપણે હંમેશા અપનાવતા હોઈએ છીએ. અને આ દરેક બાબત આપણા જીવનમાં આપણે રોજના દિનચર્યામાં કરતા હોઈએ છીએ. તો આ બધું યાદ રાખવાનું છે. શું શું યાદ રાખવાનું છે? તો કે સત્યતા, કેટલું પણ કાંઈ પણ થઈ જાય પણ સત્ય બોલવાનું છે હંમેશા. એની પાછળનું એક રીઝન પણ એવું છે કે તમે જો ભૂલથી પણ એકવાર ખોટું બોલી જશો ને તો તમને એક ખોટું છુપાવવા માટે તમને 1000 વાર ખોટું બોલવું પડે છે. અને ખોટું જે હોય છે કોક ને કોક વાર તો સામે આવી જ જાય છે. એટલે આપણે એનાથી બચવું જોઈએ. આપણને કર્મના બંધનમાં પણ બાંધે છે. પછી ક્રોધ વિહીનતા, ક્રોધ આવવો ન જોઈએ. કારણ કે ક્રોધ આવે તો શું થાય છે આપણને બધાને ખબર છે. ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહા સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશ અને બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. આપણા પતનનું કારણ થાય છે. ત્યાગ શેનો કરવાનો છે? તો કે આ ભૌતિક જગતનો. જ્યારે ત્યાગ કરશું, ભક્તિ માર્ગ ઉપર હશું, તો શાંતિ એની મેળે આપણને મળશે. આગળ કીધું અરુચિ, જીવ માત્ર ઉપર દયા, કે કોઈ કેવું પણ આપણી સાથે વર્તે પણ આપણે કોઈ સાથે ખરાબ વર્તન કરવાનું નથી. નિર્લોભીપણું, શેમાંય લોભ રાખવાનું નથી. લોભ પણ આપણા પતનનું કારણ થઈ શકે છે. સૌમ્યતા, હંમેશા બોલતા વખતે આપણે સૌમ્યપૂર્વક બોલવાનું છે. લજ્જા અને નિશ્ચય, આપણો દ્રઢ નિશ્ચય હોવો જોઈએ ભગવત પ્રાપ્તિ માટે. તો આ બધા પોઈન્ટ્સ છે, આ બધા નોટ ડાઉન કરવાના છે. આગળ કે છે તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા મનની ઈચ્છાથી મુક્તિ. આ બધા ગુણો દિવ્ય ગુણો છે, જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. કયું કયું છે? તો કે તેજ, ક્ષમા. જો ક્યારે પણ ક્ષમા કરવું બહુ મોટી વાત છે, એની માટે મન મક્કમ હોવું જોઈએ. ધૈર્ય, આ બધું શીખશું ને તો જીવનમાં સક્સેસ થઈ જશું. આટલા પોઈન્ટ પણ જીવનમાં ઉતારી લીધા તો કે છે ધૈર્ય, પેશન્સ હોવા જરૂરી છે. પવિત્રતા રાખવી જરૂરી છે પોતામાં. ઈર્ષ્યાથી મુક્તિ, કોઈ દિવસે ઈર્ષ્યા કરવાની નથી. મનની જે ઈચ્છાઓ છે એ ઈચ્છાથી પણ મુક્તિ, કારણ કે મન જે છે એ કેવી ઈચ્છા રાખે છે? તો કે ભૌતિક જગતની આસક્તિ રાખે છે. એટલે એનાથી પણ મુક્તિ રાખવાની છે. જ્યારે આ બધા ગુણો આપણે આપણામાં વિકસાવશું તો એ બધા ગુણો આપણને પ્રગતિ માર્ગ તરફ લઈ જશે. અને આ જ ગુણોને દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. હવે આપણે આગળ વધીએ. હરે કૃષ્ણ. હા પ્રભુજી. હા પ્રભુજી, આની અંદર ભાવાત્મા માનની ઈચ્છા છે, મનની નથી પ્રભુજી. આમાં એટલે માન અપમાન આવે ને એ રીતના માનની ઈચ્છાની છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આગળ વધીએ. હે પાર્થ, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા
તથા અજ્ઞાન. શું શું કીધું છે? દમ કરવો ન જોઈએ, બરાબર. અભિમાન, અભિમાન આવે તો પણ પતન થાય છે. ક્રોધ આવે તો પણ પતન થાય છે. કઠોરતા, હંમેશા કઠોરતા રાખવાની નથી, કારણ કે આપણે જોઈએ છે કે જે પથ્થર હોય છે, પ્રકૃતિ પાસેથી એક બાબત શીખવાની છે કે પથ્થર હોય છે એ પથ્થરને પણ તોડવાની શક્તિ કોણ રાખે છે? તો કે પાણી. પાણી કેવું છે આપણને ખબર છે કે જેમાં ઢાળો એનું સ્વરૂપ ધારણ કરી લે છે ને. તો પાણી પણ કઠોરમાં કઠોર જે પથ્થર છે ને એને તોડવાની ભૂમિકા અપનાવે છે. અહીંયા કહે છે કે કઠોર બનવાનું નથી, કઠોર બનશું તો એ પણ એક દિવસે તૂટવાનું છે. એટલે આપણો જે અહંકાર છે એ પણ એક દિવસે તૂટશે. આગળ છે અજ્ઞાન. અજ્ઞાન એટલે શેને કીધું છે કે જેની પાસે જ્ઞાન જ નથી એને અજ્ઞાન નથી સમજવાનું. અહીંયા અજ્ઞાન એટલે જેની પાસે જ્ઞાન છે તો પણ એને એક્સેપ્ટ નથી કરી શકતા, એવા વ્યક્તિને અજ્ઞાન કીધું છે. અને આ બધા ગુણ કોનામાં જોવા મળે છે? તો કે આ બધું આસુરી પ્રવૃત્તિ વાળા માણસોના ગુણો છે. હવે આ ગુણો આપણા અંદર પણ છે, અને જે આની પહેલાના ગુણો બતાવ્યા એ પણ આપણા અંદર છે. એટલા માટે કહેવાય છે કે દૈવી અને આસુરી બંને શક્તિ આપણા અંદર જ છે. આપણે એને વિકસિત કોને કરવાની છે અને કોને નહીં એ આપણે નિર્ણય લેવાનો છે. જો આપણે ભગવત ધામને પ્રાપ્તિ કરવી હોય તો જે સારા ગુણો છે, જે દૈવી ગુણો છે એને આપણે વિકસાવવાના છે, અને જે આસુરી ગુણો છે એને આપણે ધીરે ધીરે આપણા જીવનમાંથી બાદ કરવાના છે અને આપણું જીવન સુધારવાનું છે. અહીંયા બે પિક્ચર બતાડવામાં આવેલા છે. તમને શું લાગે છે આ પિક્ચર જોઈને? કેવા ગુણો દર્શાવે છે? હરે કૃષ્ણ. દયા ભાવ જેવું લાગે છે. હરે કૃષ્ણ. બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, એક ભિખારી છે અને દયા ગુણોની વાત થઈ રહી છે. કયા કયા ગુણો દર્શાવે છે? કેવી કેવી રીતે આપણે એને સમજી શકીએ છીએ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જે દૈવી ગુણ છે. એમાં કરુણા ભાવ છે, દયા ભાવ છે, મદદની અંદરથી ઈચ્છા છે એની. એટલે એ બધા જે ગુણો બતાવે છે એ કોકના પ્રત્યેના આપણા સારા ગુણોની નિશાની છે. જ્યારે બાજુનું જે પિક્ચર છે ડિસ્ટ્રોય કરે છે બધું, તો વિનાશ કરવો, ક્રોધ કરવો, એની બધી નિશાની બાજુના પિક્ચરમાં બતાવે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરી બોલ. આવી રાઈટ સાઈડ સિચ્યુએશન આપણે અત્યારે જોઈએ છીએ કે આવી રીતે થઈ રહ્યું છે, એટલે વિનાશ નિશ્ચિત છે એનો. એના ઉપરથી સમજી જવાનું છે. જ્યારે લેફ્ટ સાઈડ નું પિક્ચર છે એનાથી આપણે સમજી શકીએ છીએ કે દયાનો ભાવ છે, એનામાં કરુણા છે, મદદ કરવાની ઈચ્છા છે ને. આપણી પાસે પણ આવા ઘણા બધા વ્યક્તિઓ હોય છે આસપાસ, પણ આપણે એને એવી રીતે મદદ કરીએ છીએ ને કે જેના આપણે કર્મના બંધનમાં બંધાઈ જઈએ છીએ. એટલે આપણે હંમેશા મદદ કરતા વખતે વિચાર કરીને મદદ કરવાની છે કે આપણે સામેવાળા વ્યક્તિને જરૂર શેની છે અને આપણે એને શું હેલ્પ કરી રહ્યા છીએ. ઘણા બધા પાર્ટિસિપેટ એવા હશે કે જે આટલા કરુણા ભાવવાળા હશે કે સામેવાળાની પરિસ્થિતિ જોઈને તરત એને પૈસા આપી દેતા હશે, પણ જો એ પૈસાનો દુરુપયોગ કરવામાં આવે તો એ કર્મના બંધનમાં બાંધી દે છે. આ બાબત આપણે હંમેશા યાદ રાખવાની છે. તો બંને કૃતિઓ જે છે એ આપણા અંદર જ વસેલી છે. આપણે એને ધીરે ધીરે ઓળખવાનું છે, અને એનો પણ ચાર્ટ બનાવતા આવડે તો ચાર્ટ બનાવવાનો છે, જેનાથી આપણને ખબર પડે કે આપણે ક્યારે કઈ ગુણોને આપણે વિકાસ કરી રહ્યા છીએ. આપણામાં દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાંના જે રાક્ષસ છે એટલે જે અસુરી ગુણો છે એને કેવી રીતે હરાવવો એનો નિર્ણય આપણે લેવાનો છે. એનું ખૂબ સરસ અહીંયા એક ઉદાહરણ આપવામાં આવેલું છે. આપણને બધાને ખબર છે કે સફરજનને એક ટોકરીમાં રાખવામાં આવેલા હોય અને એમાં એકાદું સફરજન જો ખરાબ થઈ જાય તો એના લીધે બાકીના સફરજનો પણ એની સંગત ધરાવે છે તો ખરાબ થઈ જાય છે. એવી જ રીતે રાઈટ સાઈડમાં જસ્મીનનું ફૂલ છે, ખૂબ સુગંધ હોય જસ્મીનના ફૂલને, અને એને જો કચરાની ટોપલીમાં નાખવામાં આવે તો કચરાની ટોપલીમાં જે ગંદકી છે એના લીધે એ ફૂલની જે સ્મેલ છે એ ક્યાંક તો નષ્ટ થઈ જાય છે. તો આ ચિત્ર ઉપરથી આપણે એ જ શીખવાનું છે કે સંઘનો બહુ મોટો ભાગ હોય છે આપણા જીવનમાં, કે આપણે કેવા લોકોની વચ્ચે રહીએ છીએ. તમે ગમે એટલા સારા છો, તમે ગમે એટલા ભક્તિ માર્ગ ઉપર હશો, પણ તમારી સાથે જે વ્યક્તિ છે જો એ ખોટા માર્ગ ઉપર હશે, પતનના માર્ગ ઉપર હશે, તો એ ક્યારે ને ક્યારે તમને પતનના માર્ગ તરફ ખેંચી જ લેશે. કારણ કે આ કલિયુગ છે, અને કલિયુગમાં આપણે ચર્ચા કરીએ તો સારા બાબતની જે સારું જ્ઞાનવર્ધક જે છે એ તમને આધ્યાત્મિક લેવલ ઉપર પ્રગતિ કરાવે એવા લોકો કોઈને ગમતા નથી. જ્યારે કે આ ભૌતિક જગતમાં તમને સુખ સમૃદ્ધિ ને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે ને એવા લોકો બધાને ગમે છે.
તો આ માયાદેવીનો પ્રભાવ છે. એટલે આપણે સંગત કોની સાથે રહીએ છીએ, કેવા લોકોની વચ્ચે રહીએ છીએ, આ બધું બહુ મહત્વનું છે. કે આપણે આ ફૂલની જેમ સમજવાનું છે કે આપણામાં જે જ્ઞાન છે એ બધું જ્ઞાન ધીરે ધીરે જેમાં ફૂલની સુગંધ વહી જાય છે, એમાં આપણા જ્ઞાન પર અંધકાર આવી જાય છે અજ્ઞાનતાને કારણે. સંઘનો બહુ મોટો પાર્ટ છે જીવનમાં. આપણને એવું લાગે કે હું ભક્તિ માર્ગ ઉપર છું તો હું બીજા 4 લોકોને ભક્તિ માર્ગ ઉપર લાવી શકીશ, પણ વાસ્તવિકતા એવી થઈ જાય છે કે આપણે ભલે ભક્તિ માર્ગ પર હોઈએ, જ્યારે આપણે એની સંગત રાખીએ છીએ તો આપણે ધીરે ધીરે એના માર્ગ પર ચાલવા માંડીએ છીએ, કારણ કે માયાદેવીનો પ્રભાવ વધારે છે. એટલે આપણે શું કરવાનું છે, મેજોરિટી આપણી વધારે રાખવાની છે કે વધારે ભક્તોની વચ્ચે જો એકાદો આવી રીતે અભક્ત આવી જશે ને તો એ પણ ભક્ત બની જશે, કારણ સંઘનો અસર છે ને. એટલે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે કે કોઈ પણ વ્યક્તિ સાથે, અહીંયા એવું નથી કીધું કે તમે સામેવાળા વ્યક્તિને ડાયરેક્ટ છોડી દો, એટલે કે દૂર કરી નાખો. એનાથી એટલો જ વ્યવહાર રાખવાનો છે જેટલો તમારે કામ પૂરતો હોય. વધારે એની સાથે તમે જો સમય વ્યતીત કરશો તો એના ગુણ તમારામાં 100% આવી જશે. આ બધી સક્સેસની રીત છે અને આ બધું ખાલી ભગવદ ગીતામાં આપણને મળે છે. કુશળતાપૂર્વક તમારી સંગતને પસંદ કરો. એક જ મિનિટ. કુશળતાપૂર્વક તમારી સંગતને પસંદ કરો. તો અહીંયા 2 પિક્ચર બતાડવામાં આવેલા છે. તમને કયું યોગ્ય લાગે છે આમાંથી પિક્ચર અને શા માટે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો માતાજી. રાઈટ વાળું પિક્ચર રાઈટ ઓલું ક્રોધી છે. જો અત્યારે આપણે કહેવા માટે તો કહીએ છીએ રાઈટ વાળું, હા, પણ આપણે એના પર ચર્ચા કરવી જરૂરી છે કે આવું ગમે બધાને કે ભક્તિ માર્ગ પર છે અને ખૂબ સરસ રીતે તિલક કરેલું છે, પણ આવી રીતે કોઈ પોતે કરવા માંગતું નથી. પ્રોબ્લેમ ત્યાં આવી જાય છે આપણામાં. આપણને ગમે તો આ બધું જ છે, જે સારું છે એ જ આપણને ગમવાનું છે, ને આપણને કોઈ પૂછે તો આપણે સારું છે એ જ કહેવાના છીએ ઓબ્વિયસલી, પણ એ વિકસિત આપણે નથી કરતા, આપણે આપણા જીવનમાં ઉતારતા નથી. પ્રોબ્લેમ ત્યાં આવી જાય છે. જ્યાં સુધી આપણે આપણા જીવનમાં નહીં ઉતારીએ ત્યાં સુધી બદલાવ કેવી રીતે આવશે? ખાલી જોઈને થોડી બદલાવ આવશે. એની માટે આપણે પ્રયત્ન કરવા પડશે, અને જે દિવસે આપણે એને જીવનમાં ઉતારી લેશું એ દિવસે બદલાવ આવવાનું ચાલુ થઈ જાય છે. તો જેવી રીતે આપણે કીધું કે રાઈટ સાઈડનું પિક્ચર છે, એવી જ રીતે આપણે વિવિધ ભક્તિ માર્ગ સ્વીકારી લેવાનો છે. અને જો કેવા નાના નાના બાળકો છે તિલક ને બધું કરે છે, તો આપણે પણ તિલક કરીને ફરવું જોઈએ. તમે તિલક કરીને જો કોઈ સાથે વાત કરશો ને તો એ નમ્રપણે જ તમારી સાથે વાત કરશે. આ કહીએ ને આપણે કે ફિક્સ છે કે તમારે કોઈની પાસે પણ જવું હોય, જો તમે તમારા કામથી જતા હોય, હવે આ ભૌતિક જગતમાં આપણે રહીએ છીએ, આપણે આપણા કામથી ક્યાંય ને ક્યાંય જતા જ હોઈએ છીએ, જો તમે તિલક કરીને એક દિવસે જઈને જોજો શું ફરક પડે છે. એ દિવસ પછી તમે રોજ તિલક કરીને નીકળશો. આ ધ્યાનમાં રાખજો. સામેવાળો વ્યક્તિ તમારી સાથે એકદમ રિસ્પેક્ટફુલી વાત કરશે. આ બધો ફરક હોય છે જે આપણે સમજી શકતા નથી. જેમાં આપણને આ બધું ગમે છે ને, એમ બાકીના લોકોને પણ આ જ બધું ગમતું હોય છે, પણ કરતું કોઈ નથી. પ્રોબ્લેમ ત્યાં આવી જાય છે. શુદ્ધિકરણ કેવી રીતે કરવાનું છે? તો કે ભક્તિમય સેવાઓ, જે 9 પ્રકારની 9धा ભક્તિ કીધી છે, એમાંથી કોઈને કોઈ સેવાઓ ઉપાડી લેવાની છે આપણે. જેવી રીતે જપ કરવું, બરાબર, કીર્તન કરવું, શાસ્ત્રોનું શ્રવણ કરવું, ભગવાનને ભોગ અર્પણ કરવો, ભક્તોનું સન્માન કરવું, જે એવી બધી જે કાંઈ પણ આપણી દિનચર્યા હોય એમાં બધું એડ કરી દેવાનું છે. એટલે ધીરે ધીરે આપણામાં પણ શુદ્ધતા આવવા માંડે છે. આગળ વધીએ. દૈવી ગુણો મોક્ષને માટે અનુકૂળ છે અને આસુરી ગુણ બંધન આપવા માટે. હે પાંડુપુત્ર, તું ચિંતા નહીં કરતો, કારણ કે તું દૈવી ગુણો સાથે જ જન્મ્યો છે. શું કે છે ભગવાન? તારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તારામાં એ દૈવી ગુણો જે છે, આપણે જેની વાત કરી રહ્યા છીએ, ઓલરેડી તારામાં વિકસિત છે. ત્યારે તો તારો કરુણા ભાવ હતો, તું યુદ્ધ કરવાની ના પાડતો તો શું કામ કહેતો હતો? એટલા માટે જ કહેતો કે તારામાં એ બધા ગુણો ઓલરેડી વિકસિત છે. પણ ભગવાન એ કહે છે કે આપણને બધા વિકસિત કરવા પડવાના છે, કારણ કે દિવ્ય ગુણો મોક્ષ માટે અનુકૂળ છે. શું કે છે? મોક્ષ પ્રાપ્ત કરવો હોય, આજે 14 લોકને જો તમારે છોડીને ભગવત ધામની પ્રાપ્તિ કરવાની ઈચ્છા હોય તો કે છે એની માટે તો તમારે આ બધા દિવ્ય ગુણો તમારામાં રાખવા પડશે. અને આસુરી ગુણો હશે ને તો એ શું કરશે? તમને બંધન કરાવશે. આ જે જગ છે એ જગમાં તમને બાંધી દેશે. ફરી પાછું જન્મ મૃત્યુના ચક્કરમાં તમારે આવવું પડશે. આપણે ઘણા બધા ઉદાહરણો જોયેલા છે
કે ક્યારે ભક્તિ માર્ગ શરૂ કરેલું છે અને કેવી રીતે એ લોકોને ભગવાને કહીએ ને એમના ધામમાં બોલાવી લીધું છે, અથવા તો પછી એની રક્ષા કરેલી છે, અથવા તો પછી એની ઈચ્છા પૂર્તિ કરેલી છે. ત્રણેય બાબત અહીંયા આવી જાય છે. જો આપણે જોઈએ પ્રહલાદ મહારાજ, એને તો જન્મ પહેલા જ બધું જ્ઞાત હતું અને એ ભગવાનની ભક્તિ કરતા હતા. તો જ્યારે સંકટ સમય હતો ત્યારે ભગવાન એમની સાથે હતા અને ખૂબ નાની ઉંમરમાં એમને રાજપાટ અપાવી દીધેલું છે ને. એટલે ભગવાન આપણી પાસે જે છે એની રક્ષા પણ કરે છે અને આપણને આપે પણ છે. આવું પહેલા આપણને ભગવાન કહી દીધેલું છે કે તારી પાસે જે છે એની રક્ષા પણ હું કરું છું અને તને જે જોઈએ છે તારી ઈચ્છાની પૂર્તિ પણ હું કરું છું. તો અહીંયા આપણી પાસે ઉદાહરણો છે એના. પ્રહલાદ મહારાજને ખૂબ કહે ને ગર્ભમાં જ બધું જ્ઞાન હતું અને ખૂબ ભગવાનના મોટા ભક્ત હતા. કન્ટિન્યુઅસ ભગવાનનું સ્મરણ કરે, ભક્તિ કરે. આજુબાજુના જે લોકો છે એ આસુરી સ્વભાવવાળા હતા, એ લોકોને પણ ભક્તિમાં કીર્તન કરાય, ભગવાનની કથાઓ કે સંભળાવે, એવું બધું કરતા હતા. જેનો અસર શું થયો આપણે જોયું કે જ્યારે હિરણ્યકશ્યપુ એમને મારવા માટે અનેક પ્રયત્ન કરે છે ત્યારે ભગવાન દરેક જગ્યાએ એની સાથે એને ઉભા રહે છે અને એને હેલ્પ કરે છે. અને પછી એક સમય એવો આવે છે કે પાપનો ઘોડો ભરાઈ જાય છે અને હિરણ્યકશ્યપુનો વધ કરવામાં આવે છે. નરસિંહ અવતારની વાત થઈ રહી છે આ. અને પછી એ જે રાજપાટ છે એ કોણ સંભાળે છે? તો કે પ્રહલાદ મહારાજ. એટલે તમારી પાસે જે છે એનું રક્ષણ પણ કર્યું અને તમને જે જોઈતું હતું એ અપાવી પણ દીધું. સેમ એઝ ધ્રુવ મહારાજની કથા છે. ધ્રુવ મહારાજને પણ નાની ઉંમરમાં આ બધું જોઈતું હતું. સાવકી માતાને લીધે આ બધું એને પોસિબલ થયું નહીં. બધું છોડી દીધું એમણે અને જંગલમાં નીકળી ગયા. જંગલમાં નારદજી મળે છે, કે છે આટલા નાના ઉંમરમાં તું ક્યાં જાય છે, તને ખબર છે? તો કે હા. પછી કે છે કે નહીં નહીં, આ તારી માટે સેફ નથી, અહીંયા તો પ્રાણીઓ હોય એ તને ખાઈ નાખે. તો પણ એની જીદ જુઓ કે એને જીદ હતી કે નહીં, મારે તો હવે ભગવાનની આરાધના કરવી જ છે ને મારે ભગવાનને સ્મરણ કરીને ભગવાન પાસે આ વસ્તુ મારે માંગવી જ છે. ત્યારે ગહન અધ્યયન પછી ભગવાનની ભક્તિ કરે છે. એક સમય એવો આવે છે કે ભગવાન પ્રસન્ન થાય છે અને એની વાચા જ વહી જાય છે. પછી ભગવાન જ્યારે એના મસ્તક પર શંખ અડાડે છે અને એની વાચા ફૂટે છે તો ત્યારે એ શું બોલે છે કે બસ તમારા દર્શન થઈ ગયા ને, હવે કાંઈ નથી જોઈતું. પણ ભગવાનને એની ઈચ્છા ખબર છે કે એને શું જોઈએ છે. ભગવાન એને ઉત્તર તરફ ધ્રુવનો તારો બનાવી દીધો કે આ તારી પ્લેસ છે, તું અહીંયા રહી શકે છે. એક સેપરેટ આખા ગેલેક્સીમાં એક સેપરેટ સ્થાન આપી દીધેલું છે. તો આ ભક્તિ છે. એટલે એવું નથી કે આપણે ભગવાનની ભક્તિ કરશું તો આપણને પણ આ બધું, એ સમય અલગ હતો, આ સમય અલગ છે. એ સમયે ધર્મ એની જે પદ્ધતિ અલગ હતી, અત્યારે અલગ છે. અત્યારે તો કોઈને કહીએ કે ભગવાનનું નામ લેવાનું તો પણ જલ્દીથી કોઈ એક્સેપ્ટ કરતું નથી, રેડી થતા નથી. અત્યારે ગીતા મેરેથોન ચાલુ છે, ઘણા બધા લોકો ગીતાજી લઈને બધાને આપવાનો પ્રયાસ કરતા હશે, પણ લે છે કેટલા લોકો? ઘણા બધા લોકો ક્લાસમાં આવવા માટે ઘણા બધાને એપ્રોચ કરે છે કે તમે ક્લાસ કરો, આવે છે કેટલા લોકો? એટલે આ ફરક છે. એટલે આપણે એ લોકોને ખાલી કહેવાનો પ્રયત્ન કરવાનો છે, પણ આ બધું જીવનમાં આપણે ઉતારવું જરૂરી છે. કારણ આપણે ઉતારેલું હશે ને તો આપણા જીવનમાં બદલાવ આવશે ને આપણા જીવનનો બદલાવ જોઈને એ પછી બદલવાનો પ્રયત્ન કરશે. અહીંયા પ્રોબ્લેમ એ જ થાય છે કે રિઝલ્ટ શું કામ નથી મળતું, એની પાછળનું રીઝન જ આ છે કે આપણે પોતે જ નથી બદલાયા હજી સુધી. જે દિવસે આપણે બદલાશું ને તો આપણું બધું જોઈને સામેવાળો વ્યક્તિ પણ બદલાવા મળશે. આપણે પણ આ બધી કથાઓથી ઇન્સ્પાયર થઈએ છે ને કે એમણે આટલી ભક્તિ કરી તો એમને આ બધું ફળ મળ્યું. તો આપણે પણ ભૌતિક જગતમાં રહીએ છીએ ને આપણે પણ ભૌતિક જગતની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છીએ. તો લાઈફનું સાયકલ છે, 6 તબક્કા છે. આની પહેલા પણ આપણે આ 6 તબક્કાની વાત કરેલી છે. એવી જ રીતે આપણને ગર્વ હોય છે. શેનો ગર્વ હોય છે? તો કે સંપત્તિનો ઘણા બધાને ગર્વ હોય છે. ઘણા બધાને શિક્ષણનો હોય છે કે મેં ખૂબ શિક્ષણ લીધેલું છે, ખૂબ શિક્ષણ પ્રાપ્ત કરેલું છે. ઘણા બધાને સુંદરતાનું હોય છે કે હું ખૂબ સુંદર દેખાઉં છું, મારા જેટલું સુંદર કદાચ કોઈ દેખાતું હશે. ઘણા બધા કઠોરતા, ઘણાને યુવા અને ઘણાને પરિવારનો આ બધાનો ગર્વ હોય છે. તો જે કાંઈ પણ છે આ દરેક બાબત આપણા જીવનમાં આવે છે, પણ બધી જે આપણે ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરશું બધું ટેમ્પરરી છે. સંપત્તિ આવે છે, અહીંયા ને અહીંયા મૂકી દઈએ છીએ, ભેગું આવે છે કે નથી આવતું. શિક્ષણ, કેટલું પણ જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છેવટે અહીંયા મૂકીને જવાના છે. ભેગું આવવાનું છે કે નથી આવવાનું. સુંદરતા અમુક સમય માટે જ હોવાની છે, પછી રહેવાની છે કે નહીં. એવી જ રીતે પરિવારને દરેક બાબત જે કાંઈ છે એ બધું ટેમ્પરરી છે. એટલે કે આ ભૌતિક જગતમાં આપણી પાસે જે કાંઈ પણ છે બધું ટેમ્પરરી છે. તો આપણે એનો ગર્વ કોઈ દિવસે કરવો જોઈએ
નહીં. જ્યારે મનમાં ગર્વ આવે છે તો એ અહંકાર તરફ લઈ જાય છે અને આ અહંકાર જ છે જે આપણું સૌથી મોટું નુકસાન કરે છે અને આપણું પતન કરે છે. અહીંયા કહે છે જે લોકો અસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. જો હવે અહીંયા ડેફિનેશન કહી રહ્યા છે કે કેવી રીતે ઓળખવાનું છે કે કયો ગુણ વધારે વિકસિત છે. તો કે જો એ આસુરી ગુણ ધરાવતા હોય ને, જેનો આસુરી ગુણ વિકસિત હોય ને, તો એને એ જ ખબર ન પડે કે હું અહીંયા ભૌતિક જગતમાં આવેલો છું, મારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ન કરવાની બાબતે કરતા હોય છે, જે કરવાનું છે નથી કરી શકતા. એટલે કીધું છે. અને એમનામાં પવિત્ર પણ નથી હોતી. કેમ પવિત્રતા નથી હોતી? કારણ કે ભક્તિ માર્ગ જ નથી, જ્ઞાન જ નથી. તો આવશે કેવી રીતે ભક્તિ માર્ગ પર? ભક્તિ માર્ગ નહીં કરે તો આચરણ કેવી રીતે એનું શુદ્ધ થશે? આચરણ પણ એનું ભૌતિક જગત સાથે સંકળાયેલું છે. અને એટલે કોઈ દિવસે સત્ય શું છે ને એ સમજી શકતો નથી, સત્યતા જાણી શકતો નથી. આવે છે, જન્મ લે છે, વયો જાય છે, ફરી પાછો જન્મ લે છે, આવે છે ને વયો જાય છે, પણ કોઈ દિવસે ભગવાન પ્રત્યે એ સમજી શકતો નથી કે આ બધું છે કેવી રીતે, આ બધું નિર્માણ કેવી રીતે થયું છે ને આપણે કરવાનું શું છે, આપણે ભગવાન સાથેનો સંબંધ શું છે. આ તમામ પ્રશ્નોના ઉત્તર એને કોઈ દિવસે મળી શકતા નથી. તેઓ કહે છે કે આ જગત કેવું છે? તો કે મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા થતું નથી. તેમનું કહેવું છે કે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ જ નથી. જો અહીંયા એ સમજાવી રહ્યા છે કે એમ સમજે છે કે આ બધું મિથ્યા છે અને એના લીધે શું થાય છે કે એની પાસે જે અજ્ઞાનતા છે ને, એટલે એમ જ સમજે છે કે આ જગતમાં આવે છે. કેવી રીતે આવે છે? તો કે કામેચ્છાથી. બરાબર. અને એનાથી જ પાછું જન્મ લઈને પછી મૃત્યુ થઈ જાય છે. બસ આટલું જ કામ છે જીવનમાં. એટલે ઘણા બધા લોકો આપણને એમ કહેતા દેખાય છે કે અરે જન્મ તો એક જ વાર મળે છે, એન્જોય કરી લેવું જોઈએ, આવતો જન્મ કોણે જોયો છે. આ જે કહી રહ્યા છે ને એ એક્ઝામ્પલ છે. અહીંયા આ શ્લોક દ્વારા એ સમજવાનું છે કે એ લોકો આ પ્રવૃત્તિ ધરાવે છે ને, એટલે એ લોકોના વિચારો એ પ્રમાણે છે કે આવતું જન્મ કોણે જોયું છે. પણ એ વાસ્તવિકતા શું છે ને એ સમજી શકતા નથી અને કોઈ દિવસે એ લોકો ભગવાન તરફ આકર્ષિત પણ હોતા નથી. તમે એ લોકોને મંદિરમાં લઈ જજો, બહારેથી દર્શન કરીને નીકળી આવશે. મંદિરમાં આવશે બી તો કેવી રીતે આવશે? તમે ફરવા માટે ગયા હોય ને એવી રીતે ફરવાના બહાને આવશે. આજુબાજુ બધું ફરશે પણ વધારે સમય મંદિરમાં વ્યતીત નહીં કરે, કેમ કે એની કહીએ ને મેન્ટેલિટી જ નથી એ પ્રમાણેની. આગળ જે છે એવો નિષ્કર્ષનું અનુગમન કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે અને જો બુદ્ધિહીન છે એવા બિન ઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે, જે સંસારનો વિનાશ કરવાને માટે હોય છે. તમે એને કેટલું પણ સમજાવશો તો એ તમને જ ખોટામાં પાડશે અને એ પતનના માર્ગ પર રહેશે. કોઈ દિવસે સમજી નહીં શકે કે વાસ્તવિકતા શું છે. કેમ? કારણ કે અજ્ઞાનતા. આ બધું જે જ્ઞાન છે એની પાસે હોતું નથી. અને બુદ્ધિ હોય છે તો એનો ઉપયોગી કેવી રીતે કરે છે? તો કે આ ભૌતિક જગત સાથે સંકળાવીને કરે છે, પોતાના ઇન્દ્રિય તૃપ્તિના સાધનો માટે કરે છે. અને જ્યારે એની માટે કરે છે તો એ શું કરે છે? એ વિનાશ કરે છે. કારણ કે એ જ્યારે કોઈ પણ પ્રકારનું કર્મ કરે છે તો પોતાના હિત માટે કરે છે. અને જ્યારે પોતાના હિત માટે કર્મ કરવામાં આવે તો આપણે બધા જાણીએ છીએ બધું રજોગુણમાં આવે છે. અને રજોગુણ શું કરે છે? તો કે કર્મને બાંધે છે, ફરી પાછું આપણને જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાવે છે. મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષ્યા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. રાઈટ સાઈડમાં શિશુપાલનું પિક્ચર બતાડેલું છે. આપણને બધાને ખબર છે કે શિશુપાલનો અંત કેવી રીતે કરવામાં આવેલો છે ને. એનો અહંકાર એને નડે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જેનામાં અહંકાર છે, ઘમંડ છે, કામ એટલે કે વિવિધ ઈચ્છાઓ હોય છે એમની, ક્રોધ, જ્યારે ક્રોધ થાય છે તો એ પણ પતનનું કારણ છે. તો કે એ કોઈ દિવસે સમજી શકતા નથી આ બધું. અને એ શું કરે છે? તો કે બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પણ ઈર્ષ્યા કરે છે. જ્યારે આપણે એની સાથે આપણું જ્ઞાનની વાત કરીએ તો એ લોકો એમ જ કહે છે કે આ બધું ખોટું છે અને ધર્મની નિંદા કરતા હોય છે. પણ જ્યારે એની સાથે કોઈ એવી ઘટના થઈ જાય ત્યારે પછી ક્યાં જાય છે? આપણે જોઈએ છીએ કે જે અસુરી પ્રવૃત્તિઓ પણ ધરાવે છે ને એ પણ અંતે ભગવાનનો સહારો માંગતા હોય છે. જ્યારે કોઈ સપોર્ટ નથી કરતું, કોઈ બીજો રસ્તો નથી મળતો ને, ત્યારે એ પણ ભગવાનનું શરણ ગોતે છે. જે અત્યાર સુધી ભગવાનને નામ મૂકતા હતા, નિંદા કરતા હતા, એ પણ પછી ભગવાનનું શરણ ગોતતા હોય છે. આગળ વધીએ. હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને
ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશ અત્યંત અધમી જીવન ગતિને પામે છે. એટલે અહીંયા શું કહે છે કે એ લોકો કોઈ દિવસે ભગવત ધામ તો બહુ દૂરની વાત છે, તો પૃથ્વી લોકથી ઉપરના જે લોક છે ને એ લોકમાં પણ કોઈ દિવસે આવી શકતા નથી. તો શું ક્યાં જાય છે પછી? ત્યાં નથી આવી શકતા તો કે એક તો પાછા પૃથ્વી પર આવશે, કાં તો પછી નીચેના લોકમાં જશે. એટલે જે પાતાળ તરફનું જે છે, જે પતન કરાવે છે, એ લોકમાં એ લોકો જાય છે, વારંવાર જન્મ ગ્રહણ કરે છે. એટલે ઇનડાયરેક્ટલી સમજવાનો અહીંયા પ્રયત્ન કરીએ તો એ જન્મ મૃત્યુના ચક્કરમાં એવી રીતે ફસાઈ જાય છે કે એકવાર ફસાયા પછી વારે એમાં ફસાયા જ કરે છે. કારણ કે જ્ઞાન હોતું નથી અને એને લીધે એને જે કર્મ કરેલા છે એ કર્મના ભોગ ભોગવવા માટે એને એવી યોનિ પ્રાપ્ત થાય છે, એવું તે ઓલું પ્રાપ્ત થાય છે કે કોઈ દિવસે પોતાને સુધારી શકશે નહીં. જ્યારે માનવ જન્મ મળશે ને, અને માનવ જન્મ મળ્યા પછી પણ આ જ્યારે જ્ઞાન ગ્રહણ કરશે, તો જ્ઞાન ગ્રહણ કરવા સુધી નહીં, પણ જ્યારે એને આચરણમાં ઉતારશે ને ત્યારે એને લાભ થવાનો છે. એટલે સમજવાની વાત છે આ બધી, કે જ્યારે એને એવી યોનિ પ્રાપ્ત થઈ જાય છે કે જ્યાંથી એ કોઈ દિવસે બહાર જ નથી આવી શકવાના. પશુ યોનિ સમજો, ફોર એક્ઝામ્પલ પશુ યોનિ પ્રાપ્ત થઈ ગઈ તો પશુને ક્યાં બુદ્ધિ આપેલી છે કે વિચાર કરી શકે, આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે ને એના ઉપર ચાલી શકે છે? નથી. ખાલી એક માનવ જાત અને માનવ યોનિ એવી છે કે જેને બુદ્ધિ આપેલી છે અને એના બુદ્ધિના વિકાસ પર એ આ બધું જ્ઞાન અર્જિત કરી શકે છે અને જ્ઞાન અર્જિત કરીને ભગવત ધામની પ્રાપ્તિ કરી શકે છે. તો વિચાર કરવાનું છે કે આપણે બધા પણ એ જ ઓલામાં આવે છે, આપણને પણ બધું જ્ઞાન પ્રાપ્ત થઈ રહ્યું છે. તો આપણે હવે એ જ્ઞાનને વિકસિત કરી અને માર્ગ પર ચાલવું જરૂરી છે ને. તો આપણે પણ પતનના માર્ગ ઉપર જ છીએ ઇનડાયરેક્ટલી સમજવા છીએ તો. નોટ ડાઉન કરવાનું છે, બહુ મહત્વનો શ્લોક છે. નરકના 3 દ્વાર છે. કયા? તો કે કામ, ક્રોધ અને લોભ. જ્યારે કામ એટલે ઈચ્છાઓ જાગૃત થાય છે, ક્રોધ અને લોભ જ્યારે જાગૃત થાય છે ને, તો હંમેશા એ આપણું પતન કરાવે છે, એ આપણને નીચેના યોનિ તરફ લઈ જાય છે. એટલે અહીંયા કીધું છે આ નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. દરેક શાણા મનુષ્યએ તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. અને આ દરેક સાથે થતું હોય છે, કોઈ આમાં ના ન પાડી શકે. ભક્તિ માર્ગ ઉપર પણ હોવા પછી પણ આ બધું થાય છે, એટલે બહુ ધ્યાનપૂર્વક સમજવાનું છે. કારણ કે માયાદેવીનો જ્યાં સુધી આપણા ઉપર પ્રભાવ હોય છે ત્યાં સુધી આ બધું થવાનું જ છે. એટલે આપણે પોતાના મનને નિયંત્રણમાં રાખવું પડશે, કારણ મન દ્વારા એ આપણે આગળ આવું બધું કરાવશે. મન જો નિયંત્રણમાં હશે તો ઇન્દ્રિયો જોઈને પણ આપણે ઇન્દ્રિયો ઓલી નહીં થાય કે નહીં આમાં ફસાવું છે. એને ખબર હશે કે નહીં, મારું મન નથી માની રહ્યું, આ બધું ખોટું છે. ચાર્ટ બનાવ્યો હશે ને તો ઓળખી શકશો કે હા આ ખોટા એમાં આવે છે, અમારા પતનનું કારણ થઈ શકશે, એટલે મારે આમાં નથી પડવાનું. એટલે અહીંયા કહે છે કે આ બધાનો હંમેશા ત્યાગ કરવો જોઈએ. હવે આપણે જોઈએ કે આ બધાને આપણે કેવી રીતે સમજી શકીએ છીએ. જો દરેક યુગમાં આ બધું થતું હતું, એવું નથી કે આ ખાલી કલયુગમાંની વાત છે, દરેક યુગમાં હતું. જ્યારે ધર્મયુદ્ધ થયું હતું તો આપણને બધાને ખબર છે દ્રૌપદી તરફની જે વાસના હતી દુર્યોધનની ને એની, બરાબર ને? તો અંતિમમાં શું થાય છે કે એમનો પરાભવ થાય છે અને એમની પાસે જે રાજપાટ એમને જે લૂંટેલું હોય છે એ બધું પણ એમના હાથમાંથી વયું જાય છે. પાંડવ પ્રત્યે એમને શું હતું? ગુસ્સો હતો. જ્યારે ગુસ્સો હતો તો એનો નિર્ણય પણ શું લાગ્યો આપણને ખબર છે. અને હસ્તિનાપુર રાજ્ય તરફ એમનો લોભ હતો. એટલે 3 બાબત એમાં પાકી બેસતી હતી કે એ લોકોનું પતન નિશ્ચિત છે. આગળ વધીએ. આપણે મનુષ્ય છે અને આપણામાં પણ આ બધી ખામીઓ હોય છે. આપણે પણ વારંવાર ભૂલો કરતા હોઈએ છીએ, છે ને? પણ આપણે ભૂલોમાંથી કંઈક ને કંઈક શીખવાનું છે અને ભૂલોને સુધારવી જરૂરી છે. આપણી ઇન્દ્રિયો છે એ બધી ઇન્દ્રિયો અપૂર્ણ છે, આપણે બધું જોઈ શકતા નથી. આપણે જે અપૂર્ણ ઇન્દ્રિયો છે એને જ્ઞાન દ્વારા આપણે પ્રકાશિત કરવાની છે. માણસ ઘડે ભ્રમિત થઈ જાય છે ને? આપણને એવું થઈ જાય કે ક્યાં મારી બુદ્ધિ ચાલી અને મેં આવું કર્યું, તો એ ભ્રમિત પણ થવાની શક્યતા હોય છે. પણ જ્યારે આપણે આ જ્ઞાન અર્જિત કરીએ છીએ અને એ માર્ગ પર ચાલીએ છીએ તો ભ્રમિત થવાના ચાન્સીસ પણ બહુ ઓછા થઈ જાય છે. અને ચોથી ખામી કઈ છે? તો કે અન્યને છેતરવાની વૃત્તિ. જ્યારે આપણા મનનું આપણે કોઈ કામ કરાવી લેવું હોય, આપણા મન જેવું ન થાય, ત્યારે આપણે આપણા ઓપોઝિટમાં જે કોઈ હોય છે આપણે એને ત્રાસ દેવાનો પ્રયત્ન કરીએ છીએ, એને છેતરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો એ પણ આપણી ખામી છે. તો આ બધી બાબતો પણ આપણે ધ્યાનમાં રાખવાની છે. આ બધી નાની બાબતો છે, નાના પોઈન્ટ છે. આ બધા જો જીવનમાં આપણે ઉતારતા શીખી ગયા ને તો તમે વિચાર કરજો કે કોઈ દિવસે તમે અનસક્સેસ નહીં હો.
જેની માટે તમે આ ક્લાસ જોઈન કરેલા છે કે મારે જીવનમાં સક્સેસ થવું છે. આ બધા નાના નાના પોઈન્ટ આપણને ભગવદ્ ગીતા દ્વારા પ્રાપ્ત થાય છે. આગળ વધીએ. સતયુગમાં શું હતું તો કે જુદા જુદા ગ્રહો ઉપર એટલે વરાદેવ અને હિરણ્યકશ્યપના ભાઈ છે, બરાબર. એ બંને વચ્ચે યુદ્ધ થયું હતું, ધર્મ અને અધર્મ, એટલે દૈવી શક્તિ અને આસુરી શક્તિની વાત થઈ રહી છે અહીંયા. એના પછી આગળ વધીએ તો ત્રેતાયુગ આવે છે. ત્રેતાયુગમાં જુદા જુદા દેશમાં થયું છે. ભગવાન શ્રી રામચંદ્ર અને રાવણ, એને અહંકાર આવી ગયો હતો રાવણને, અને અહંકારના લીધે એને વધ કરવામાં આવ્યો. નહીં તો કેટલા બધા જ્ઞાની હતા, પણ એને જ્ઞાનનો ઉપયોગ ખોટી જગ્યાએ કરેલો છે. આપણે પણ આ ધ્યાનમાં રાખવાનું છે. આપણી પાસે પણ આ બધું જ્ઞાન છે, આપણે આનો ઉપયોગ યોગ્ય જગ્યાએ કરવાનો છે. આપણે આ જ્ઞાન તો પ્રાપ્ત કરી લઈએ છીએ, પણ એને જીવનમાં ઉતારતા જ નથી. ત્યાં આપણો સૌથી મોટો કહીએ ને આપણે કે જીવનમાં સૌથી મોટું ઉલટું નિર્ણય લેવા જાય છે આપણાથી કે જ્ઞાન છે મારી આગળ, અરે જ્ઞાન તો બધું છે. જયારે કોઈ મારી સાથે વાત કરશે હું ઘણી બધી જ્ઞાનની વાતો કરીશ, પણ જયારે હું જોઈશ કે મારા જીવનમાં મેં ઉતાર્યા જ નથી, તેનો કોઈ ફાયદો નથી. આપણે આ જે ભગવદ્ ગીતાના ક્લાસ છે, આ વારે વારે આપણે ચાપ્ટર કરશું તો હું 5 વર્ષ 6 વર્ષ 7 વર્ષ સુધી આ ક્લાસ કરીશ, અને જો હું એને જીવનમાં જ નહીં ઉતારતો મને કશો લાભ થવાનો નથી. પણ હું જો 2 વાર 3 વાર ક્લાસ કરીને જો હું એમાંથી જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી જો હું એ માર્ગ પર ચાલીશ તો 100% મને લાભ થવાનો છે. કારણ ભગવાને કીધું છે કે તું જેવું કરીશ એવું તને મળશે. એટલે આ બધું આપણે ધ્યાનમાં રાખવાનું છે. આમાંનું કાંઈ જ ભૂલવા જેવું નથી. એક પણ બાબત ભૂલાઈ ગઈ તો આપણું પતન નિશ્ચિત છે. એટલે બધું યાદ રાખવાનું છે. દ્વાપર યુગ તરફ આગળ વધીએ તો દ્વાપર યુગમાં એક જ પરિવારમાં થતું હતું. પાંડવો અને કૌરવો જ છે. દૈવી શક્તિ આપણે જોયું કે અર્જુનજીની આપણે માનસિકતા જોઈ અને દુર્યોધનની માનસિકતા જોઈ. તો આ માનસિકતા ઉપરથી જ ખબર પડે છે કે બંનેની શક્તિઓ કેવી છે. અહીંયા દૈવી શક્તિ વધારે છે, ત્યાં આસુરી શક્તિ વધારે હતી. એટલે તો જો ક્રોધ લોભ બધું જોવા મળતું, તેમાં મોહ પણ હતો, ક્રોધ પણ હતો, લોભ પણ હતો, દરેક બાબત આપણને જોવા મળે. અને એના પછી અત્યારે જે ચાલી રહ્યો છે એ કલયુગ ચાલી રહ્યો છે, અને એક જ વ્યક્તિની અંદર આ બંને ગુણ આપણને જોવા મળે છે. આપણું જે માઇન્ડ વિવરિંગ થતું હોય ને, થોડાક સમય માટે આપણે બહુ સારી રીતે ભક્તિ ભાવથી બધું કરતા હોય છે, અને થોડીક જ સમયમાં આપણે ક્રોધિત થતા પણ દેખાય છે. તો આ બાબત છે, એક જ વ્યક્તિની અંદર આ બંને ગુણ દેખાઈ આવે છે. બસ આપણે આ ગુણ ઓળખતા શીખી જવાનું છે કે ક્યારે આપણે કયા ગુણ પર પ્રભાવ, કયો ગુણ આપણા ઉપર પ્રભાવ પાડી રહ્યો છે. કોઈ સાથે વાત કરતા કરતા આપણને જો કોઈ બાબત ન ગમે તો આપણે એને તરત સામે રિપ્લાય આપી દઈએ છીએ. એની જગ્યાએ આપણે શાંતિથી સાંભળીને આપણા કામનું નથી એને આપણે ઇગ્નોર કરી નાખીએ તો આપણા માટે સારું રહેશે. પણ આપણે એવું કરી શકતા નથી, કેમ કે મન ઉપર કંટ્રોલ નથી, અને આપણે સામેવાળાને તરત કંઈક બોલી બેસીએ છીએ. તો આવી બધી સિચ્યુએશન આપણા રોજના જીવનમાં થાય છે. બધી નોટ ડાઉન કરી રાખવાની જરૂર છે કે આ બધી બાબત જો આપણે કરશું તો આનાથી આપણું નુકસાન થશે. આપણો વાસ્તવિક માસ દૂર કરવાનું છે કે સત્યતા શું છે એ જાણવાની છે. આપણે જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી આપણે જ્ઞાનનું અનુસરણ જીવનમાં ઉતારવું જરૂરી છે. બંને બાબત છે આપણી સાથે, જો સારું પણ છે ખરાબ પણ છે. આમાંથી કયું સ્વીકારવું એ આપણા હાથમાં છે. ફરી એકવાર આપણે આ ચાર્ટ જોઈ જઈએ તો દૈવી શક્તિ અને આસુરી શક્તિ અને કયા સ્થળ ઉપર હતું અને કયા કયા યુગમાં. તો કે સતયુગમાં વરાદેવ એ દૈવી શક્તિ ધરાવતા હતા, જ્યારે હિરણ્યકશ્ય એ આસુરી શક્તિ ધરાવતા હતા અને જુદા જુદા ગ્રહો ઉપર હતો. ત્રેતાયુગ આવે છે, એમાં ભગવાન શ્રી રામચંદ્ર એ દૈવી શક્તિ ધરાવતા હતા અને દાનવ એ રાક્ષસી આસુરી શક્તિ ધરાવતા હતા, જે અલગ અલગ દેશમાં. દ્વાપર યુગ આવ્યો, પાંડવો અને કૌરવો. પાંડવોમાં આપણે જોઈએ કે દૈવી શક્તિના ગુણો હતા અને આસુરી શક્તિના ગુણો કૌરવોમાં હતા, અને એક જ કુટુંબમાં બંને જણા હતા છે ને. અત્યારે ચાલી રહ્યો છે કલિયુગ. કલિયુગમાં કેવી રીતે ઓળખી શકાય? તો જેનામાં નમ્રતા છે, અન્યને મદદ કરવાની ઈચ્છા છે, સહનશીલતા છે. આ બધા જે આપણે પોઈન્ટ પહેલા બીજા શ્લોકમાં શીખી ગયા, તો એ જેટલા પોઈન્ટ્સ પણ હતા એ બધા પોઈન્ટ્સ દૈવી શક્તિ ધરાવે છે, એટલે દૈવી ગુણો કહેવાય છે. જ્યારે કે ક્રોધ, લોભ, ઈર્ષ્યા, વાસના આ જે બધું છે એ આસુરી શક્તિ છે. આપણું હંમેશા પતન કરવાનું છે. અને આ દરેક બાબતો આપણને એક જ વ્યક્તિની અંદર જોવા મળતું હોય છે. અમુક અમુક સમયમાં ચેન્જ થતા હોય છે ને આપણા ફિલિંગ્સ, તો એ અહીંયા સમજાવી રહ્યા છે. આપણે એના ઉપર કંટ્રોલ કરવો જરૂરી છે. આગળ કે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના આ 3 દ્વારોથી બચી ગયેલો હોય છે, તે કયું? કામ, ક્રોધ અને લોભ, જે નરકના 3 દ્વાર બતાડેલા છે, કે જે
જે વ્યક્તિ આ નરકના 3 દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશ પરમ ગતિ પામે છે. એટલે શું કે છે કે ધીરે ધીરે શું કરે છે કે ભક્તિ માર્ગ સ્વીકારે છે, અને ભક્તિ માર્ગ સ્વીકાર્યા પછી ધીરે ધીરે જે કઈ કર્મ કરે છે બધા કલ્યાણકારી એટલે શું કે પોતાનું પતન ન થાય, પોતાની પ્રગતિ થાય, એવા પ્રકારે એ કાર્ય કરે છે બધા, કે ભગવાનને સેન્ટરમાં રાખીને કામ કરવાનું. આપણે અત્યાર સુધી જે કાંઈ પણ બધું શીખી ગયા એની જ વાત થઈ રહી છે અહીંયા ફરીથી. કલ્યાણકારી કાર્ય કોને કહેવાય આપણને બધાને હવે ખબર છે. તો કે એ કરે છે, અને એનાથી શું થાય છે તો કે ક્રમશ એટલે એક સ્ટેપ, જેમ રાઈટ સાઈડમાં આપણને બતાડ્યું છે એવી રીતે એક સ્ટેપ થી એ પ્રગતિ કરે છે, અને શું થાય છે તો કે પરમ ગતિને પામે છે. જ્યારે ભક્તિ માર્ગ પર એ દ્રઢ થઈ જાય છે તો એટલો બધો તલ્લીન થઈ જાય છે ભક્તિમાં કે ચોક્કસ એકવાર ભગવત ધામની પ્રાપ્તિ માટે કેપેબલ થઈ જાય છે. આપણી ભૂલ શું થાય છે બધાની, કે આપણે જીવનમાં શું કરીએ છીએ, આપણને કોઈ બાબત જાણવી હોય તો આપણે શાસ્ત્રોને કોઈ દિવસે હાથમાં લેતા નથી, અથવા તો આપણા ઘરમાં શાસ્ત્રો જ હોતા નથી, બરાબર ને. આપણે શું કરીએ છીએ અત્યારે ફાસ્ટ શું ચાલે છે તો કે મોબાઈલમાં શું તો કે ગૂગલ, અને ગૂગલને ભગવાન તરીકે આપણે રાખેલું છે. કાંઈ પણ ક્વેશ્ચન હોય તરત ગૂગલ ઉપર નાખીએ એટલે તરત આપણે ત્યાં જે આન્સર હોય અને એ આન્સરને આપણે સાચું માની લેતા હોય છે. જ્યારે કે તમને આજે એક એક્ઝામ્પલ આપીએ તો તમે ભગવદ્ ગીતાનું નામ પણ નાખશો ને તો કેટલી પ્રકારની ભગવદ્ ગીતા એમાં દેખાઈ જશે, પણ તમને ખબર છે કે વાસ્તવિકતા આ બધું સત્ય છે નથી. મારા મનમાં કંઈક લાગ્યું તો હું ગૂગલ પર નાખી શકું, તમારા મનમાં કંઈક એવું આવ્યું તમે ગૂગલ પર નાખી શકો છો. હવે એક જ ફિલ્ડનું હોય અને અલગ અલગ લોકોએ નાખેલું હોય, તમે કેવી રીતે સમજી શકશો કે આ સાચું છે કે નથી? એટલે હંમેશા શાસ્ત્રોનું નોલેજ લેવાનું છે. આ ગૂગલ ઉપર તો હું પણ નાખી શકું છું, તમે પણ નાખી શકો છો, તો કેટલી કરોડ જનતા છે, આ બધા જ નાખે છે. અને અત્યારે આપણે શું કરીએ છીએ, આ મોબાઈલના લીધે, જો મોબાઈલ આપણી માટે સારો પણ છે ને ખરાબ પણ છે, આપણા ઉપર છે આપણે એનો યુઝ કેવી રીતે કરીએ છીએ. તો કે કલયુગમાં રાક્ષસો ભગવાન કે શાસ્ત્રોમાં માનતા નથી. જે આસુરી શક્તિ ધરાવે છે, જેનામાં બધા ગુણો છે, એ લોકો શોર્ટકટમાં બધું હાસિલ કરવા માંગે છે કે હું જરાક કરું ને મને ઘણું બધું મળી જાય. તો એ જે ઘણું બધું મળી જવાની ઈચ્છા છે ને એ જ આપણા પતનનું કારણ બને છે. જ્યારે કે આપણે શાસ્ત્રોનું નોલેજ લેવું જોઈએ કે ભલે ઠીક છે કોઈ પણ નિર્ણય લેવાનો છે કમ મને જાણવા દે શાસ્ત્રોમાં શું લખેલું છે. શાસ્ત્રોનું નોલેજ લઈને પછી એના પર કાર્ય કરીએ ને તો એ ક્યારે પણ આપણું પતન થવા દેતું નથી, એ ક્રમશ આપણી પ્રગતિ જ કરાવે છે. એટલે આજ પછી ધ્યાનમાં રાખવાનું છે કે કાંઈ પણ તમારે ચેક કરવું હોય, કાંઈ પણ સમજવું હોય તો પહેલા શાસ્ત્રોને હાથમાં લેવાનું છે, ના કે ગૂગલને લેવાનું છે. અને એની માટેની તમામ પુસ્તકો આપણા ઇસ્કોન તરફથી પણ મળી રહે છે. એની માટેની લિંક પણ તમને વારે વારે મૂકવામાં આવે છે. એટલે આપણે આ બધું ધ્યાન રાખવાનું છે કે આપણે ક્યાં ક્યાં ભૂલો કરતા હોય છે. અને આ નાની નાની ભૂલો જે છે, જો આપણે આ નાની નાની ભૂલો જો સુધારી લેશું તો આપણે જીવનમાં ક્રમશ પ્રગતિ કરી લેશું. આગળ કહે છે કે જે મનુષ્યો શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. ખૂબ સરસ રીતે આપણને અહીંયા સમજાવવામાં આવે છે કે જો કોઈ મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના, કે શાસ્ત્રોમાં લખેલું છે 4 નિયમ ફોલો કરવાના, અને જો એ ફોલો ન કરે તો એનાથી શું થાય છે, નુકસાન આપણું જ થાય છે. અને શું તો કે પોતાના ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે કે ચલો મને નથી લાગતું ને કે બધું ભગવાન દ્વારા નિર્મિત થયું છે ને, આ તો હું એવું માનીશ જ નહીં, અને પછી એ કર્મના બંધનમાં બંધાઈ જાય છે. તો આવો જે મનુષ્ય છે કે જે શાસ્ત્રોમાં માનતો નથી, જે શાસ્ત્રોનું નિયમોનું પાલન કરતો નથી, શાસ્ત્રોને ફોલો કરતો નથી, અને પોતાના મનમાં આવે એ પ્રમાણેનું જો વર્તન કરે છે તો એ કેટલું પણ પ્રયત્ન કરી લે કોઈ દિવસે સિદ્ધિ પામવાનો નથી. સિદ્ધિ પામવી એટલે આપણે બધા જાણીએ છીએ શું, ભગવત ધામની પ્રાપ્તિ કરવી અને આ 14 લોકમાંથી આપણે બહાર નીકળવું, 14 લોકથી આઝાદ થવું, એનો જ અર્થ છે સિદ્ધિ પામવી. એટલે કીધું છે કે અને એ શું થાય છે, નથી આધ્યાત્મિક જગત પર એ સુખી થઈ શકતો, નથી ભૌતિક જગતમાં એ સુખી રહી શકતો છે ને. અને કહે છે કે કોઈ દિવસે પરમ ગતિને પામી શકતો નથી. કેમ તો કે શાસ્ત્રોના નિયમોને ફોલો જ નથી કરતા. અત્યારે આપણે પણ બધા એવી રીતે વર્તન કરી રહ્યા છે, આપણી પાસે જ્ઞાન હોવા છતાં પણ શાસ્ત્રોમાં ઘણી બધી બાબતો કીધી છે પણ આપણે બધું ફોલો કરી શકતા નથી. કેમ? કારણ કે આપણે ભૌતિક જગત સાથે એટલા બધા સંકળાઈ ગયા છે, એટલા બધા મિક્સઅપ થઈ ગયા છે કે આપણને બધું કરવાની ઈચ્છા જ થતી નથી. આપણે ધીરે ધીરે આ બધું જીવનમાં બદલવું પડશે. આપણને સક્સેસ જોઈએ છે ને તો સક્સેસ માટે પ્રયત્ન કરવા પડશે, એ વગર સક્સેસ થશે નહીં. એવું નથી કે ખાલી આટલું આ જ્ઞાન પ્રાપ્ત કરી લીધું આપણે સક્સેસ થઈ જશું, નહીં થઈએ. આ જ્ઞાન તમે કેટલું પણ લઈ લેશો ને તો બી તમે સક્સેસ નહીં થાવ જ્યાં સુધી તમે એને જીવનમાં નહીં ઉતારો. જીવનમાં ઉતારવું બહુ જરૂરી છે.
એટલા માટે આ ભગવદ્ ગીતા આપણા સુધી આવેલી છે. તેથી મનુષ્યોએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્યએ એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેનાથી ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. એટલે શું? પોતાની પ્રગતિ કરી શકે, આ ભૌતિક જગતમાં પણ અને આધ્યાત્મિક જગતમાં પણ. છે ને, શાસ્ત્રોમાં લખેલું છે કે આપણે કોણ છીએ, આપણે શું કરવાનું છે, આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે, આપણું કર્તવ્ય શું છે, આપણે બધું જ ભૂલી જઈએ છીએ. આપણે ઉઠવાની સાથે આપણે શું કરીએ છીએ? મોબાઈલ હાથમાં લઈને, ઓલું હમણાં કંઈક નવું આવ્યું છે, મને એપ્લિકેશનોના નામ યાદ નથી રહેતા, પણ એના પર ઓલા વિડીયો ને એવું બધું આવતું હોય છે, બધું આમ ચેક કર્યા કરે કે આ વિડીયો શું છે, ઓલો વિડીયો શું, એવું બધું કરીએ છીએ આપણે. પણ આપણે ઉઠીને મંગળા આરતી કોઈ દિવસે નથી કરતા, ભાગવતમના ક્લાસ કોઈ દિવસે અટેન્ડ નથી કરતા. તો આ બધું અટેન્ડ નહીં કરીએ તો શું થશે? આપણો ટાઈમ તો આપણે વેસ્ટ કરી રહ્યા છીએ, છે ને, પણ આપણે જ્ઞાન પણ તો નથી લઈ રહ્યા. અને જ્યારે જ્ઞાન નહીં લઈએ તો આપણને કેવી રીતે ખબર પડશે કે આપણે શું કરવાનું છે અને શું નથી કરવાનું? જે કરવાનું છે એ રહી જાય છે, જે નથી કરવાનું એ બધું આપણાથી થઈ જાય છે. અને પછી જ્યારે આપણે એકદમ ફ્રી થઈ જઈએ ને, રિટાયર્ડ થઈ જઈએ, એકદમ ફ્રી થઈ જઈએ, ત્યારે પછી આપણે ખાલી બેઠા ને ત્યારે આપણને બધું ખબર પડે કે મારું શું કર્તવ્ય હતું, મારે શું કરવું જોઈતું હતું. અને પછી એ સમય આપણને યાદ આવીને પણ કશો ફાયદો થવાનો નથી, કારણ કે જે સમય હોય છે, ધ્યાનમાં રાખવાનું છે એક બાબત બહુ, આ યુથ માટે પણ મહત્વનું છે અને બાકીના બધા માટે પણ મહત્વનું છે. સમય બહુ મહત્વનું છે. સમય હાથમાંથી નીકળી ગયા પછી ફરી પાછો આવવાનો નથી. એટલે સમય ઉપર બહુ ધ્યાન રાખવાનું છે કે આપણે આપણો સમય કેવી રીતે, કઈ જગ્યાએ યુઝ કરી રહ્યા છીએ. આપણને 24 કલાક દરેકને મળેલા છે ટોટલ, પણ આપણે એને કેવી રીતે યુઝ કરીએ છીએ આપણા પર છે. આપણે એક એક દિવસ પણ વેસ્ટ કરશું, એક એક કલાક પણ વેસ્ટ કરશું તો એનું આપણને લાસ્ટમાં નુકસાન થવાનું છે. અને ક્યારે ખબર પડે છે? અત્યારે કેટલું પણ આપણે એકબીજાને સમજાવશું, નથી સમજાતું, પણ જે જૂના લોકો છે, તમે આજે પણ એની સાથે ચર્ચા કરી જોજો, તમને એ જ વાત કહેશે કે આ કાશ અમને પહેલા મળી જાત તો અત્યારની પરિસ્થિતિ કંઈક અલગ હોત. આ સત્યતા છે. તમારા ફેમિલીમાં અથવા તો અહીંયા પણ ઘણા બધા સિનિયર ડિવોટીસ છે, તમે એમની સાથે ચર્ચા કરીને જોજો, એ કહેશે તમને કે આ જ્ઞાન જ્યારે બાળક નાનું હોય ને ત્યારથી આપવામાં આવવું જોઈએ. તો એ યુથ થાય ને ત્યાં સુધી એની સિચ્યુએશન અલગ હોય. અને આપણને આ બધું ક્યારે સમજાય છે? ત્યારે આપણે વૃદ્ધ થઈ જઈએ છીએ ને ત્યારે પછી સમજીને પણ કાંઈ ઉપયોગ થતો નથી. સમય બહુ ઓછો છે આપણી પાસે, એ સમય ટાઈમ જે આપણી ઉંમર હતી 60-70 વર્ષની, એમાંથી 20-30 વર્ષ તો આપણે એમ જ વેસ્ટ કરી નાખ્યા, અને આગળના 5-10 વર્ષ પાછું કરિયર કરવામાં વેસ્ટ કરી નાખીએ છીએ. આમાં ભક્તિ તો આપણે ક્યાંય રાખતા જ નથી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, હું તમારી સાથે સંમત છું, કારણ કે મેં ઘણા ક્લાસમાં કીધું છે કે 68 વર્ષ થઈ ગયા પણ બધું ખરાબ, બધા એમ વર્ષો નકામા ગયા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર પ્રભુજી તમારો. આવી ઘણી બધી સિચ્યુએશન છે. યુથ માટે તો બહુ મહત્વનું છે, બહુ સમજવું છે આ બાબતને, કે સમય જતા જો આપણને બધું ખ્યાલ આવી જાય, આપણને આમાંથી જ્ઞાન મળે છે કે ક્યાં ખાડો છે અને ક્યાં રસ્તો છે. જો આપણને ખબર પડી જાય તો આપણી જે જર્ની છે એ એકદમ વ્યવસ્થિત થઈ જાય છે. બસ આ જ દર્શાવવાનું કામ ભગવદ્ ગીતા દ્વારા થાય છે કે જે ખાડો છે, જે તમારો પતનનો માર્ગ છે, તમે એને છોડી દો, જે સીધો માર્ગ છે, સીધા માર્ગ ઉપર ચાલો, તમને જે જોવે છે એ બધું મળશે. એટલા માટે એક વાક્ય કહેવામાં આવેલું છે, કદાચ તમે સાંભળ્યું હશે, કદાચ નહીં સાંભળ્યું હોય, હિન્દીમાં છે આ વાક્ય કે તમે કરો છો ઈ, હું તમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને કહું છું, તમે કરો છો ઈ જે તમને જોવે છે, પણ થાય છે ઈ જે ભગવાન ચાહે છે. એટલે તમે કરો ઈ જે ભગવાન ચાહે છે તો મળશે ઈ જે તમને જોવે છે. આ વાત હંમેશા ધ્યાનમાં રાખજો અને આ ફિટ કરી લેજો ક્યાંક, કે તમે કેટલો પણ પ્રયત્ન કરશો તો એ મહત્વનું નથી. ભગવાને શું કીધું છે, શાસ્ત્રો શું કહે છે ને, તમે એ ફોલો કરો તો મળશે ઈ જે તમને જોઈએ છે. આ સત્યતા છે. આપણે અહીંયા જ ભૂલ ખાઈ જઈએ છીએ કે આપણને શું જોઈએ છે ને ડાયરેક્ટ એની પાછળ લાગી જઈએ છીએ. શાસ્ત્રોની પાછળ લાગો, શાસ્ત્રો તમને રસ્તો બતાડશે કેવી રીતે પ્રાપ્ત કરવું, અને 100% એ બધું પ્રાપ્ત થાય છે, કારણ કે તમે શાસ્ત્રોને ફોલો કરો છો. એટલે આ બધું સમજવું બહુ જરૂરી છે. આપણા બધાની અંદર રાક્ષસ એટલે કે આસુરી શક્તિ છે, જેમ કે કામસા, શિશુપાલ જેવું આપણે ઉદાહરણ લઈએ છીએ. અને એને આપણે કેવી રીતે દૂર કરી શકીએ છીએ? તો નવધા ભક્તિ સ્વીકાર કરીને. જ્યારે આપણા જીવનમાં નવધા ભક્તિ એન્ટ્રી કરે, અને નવધા ભક્તિ એટલે ખાલી દેખાવા માટે નથી કરવાની, તો મનથી કરવાનું છે, એ ભાવ હોવો જોઈએ.
અને જ્યારે એ ભાવથી આપણે ભગવાનની આરાધના, ભગવાનનું નામ સ્મરણ કરીએ છીએ તો આપણા રસ્તા એની મેળે ખુલતા જાય છે. હવે અહીંયા એક બાબત આપણને ખૂબ સરસ રીતે સમજાવવામાં આવેલી છે કે શું તમે જીવનમાં કોઈ સમસ્યા છે? ના તો કોઈનો આન્સર હશે નહીં. સમસ્યા તો દરેકના જીવનમાં હોય, પણ જો ના હોય તો પછી ચિંતા કરવાની જરૂર જ નથી. સમસ્યા નથી તો પણ જો સમસ્યા છે, બરાબર, તો આપણે એના વિશે કંઈ કરી શકીએ છીએ? આપણા હાથમાં છે? જો આપણને એવું લાગે કે ના આપણા હાથમાં નથી, તો પછી ચિંતા શા માટે કરવાની છે? કારણ જે સમય છે, જે કાળ છે, એ તો ફરી જ રહ્યો છે, એનું કામ કરી રહ્યો છે. ફરક એટલો છે કે આપણે સમજી શકતા નથી કે આપણે એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. સવારે ઘણા બધા લોકો એમ કે ભક્તિ માટે સમય જ નથી મળતો. એટલે હું આપણી વાત નથી કરતો, હું બારેની વાત કરું છું. મને ઘણા બધા લોકો મળતા હોય છે, હું એ લોકો સાથે ચર્ચા કરું તો એ લોકો એમ કે સમય જ નથી મળતો. સમય મળે નહીં, સમય કાઢવો પડે. ઘણા બધા લોકો એમ કે અમે એટલા બધા વ્યસ્ત છીએ કે અમે સાંજે થાકીને ઘરે જઈએ છીએ. અરે તો ઘરે જઈને સુઈ જાય તો સવારે વહેલું ઉઠી જવાનું, બરાબર ને? તમારા સમયનું ચેન્જીસ કરી નાખવાનું, તમારી દિનચર્યા થોડી બદલી નાખવાની. કાઢે તો સમય બધાને મળે છે. ઘણા બધા ડિવોટીસ છે, ઘણી બધી માળા કરે છે, ઘણા બધા ક્લાસ પણ અટેન્ડ કરે છે. એવું થોડી છે કે એ ફ્રી જ છે. એની દિનચર્યા કરીને એ બધું કરે છે. તો એ લોકો કરી શકે છે તો બીજા મનુષ્ય કેમ ન કરી શકે? છે તો બધા મનુષ્ય જ. ઈચ્છા હોવી જોઈએ, અંદરથી ભાવ હોવો જોઈએ કે નહીં મારે આ માર્ગ સ્વીકાર કરવો છે ને મારે પોતાનું પતન નથી થવા દેવું. અહીંયા એક ખૂબ સરસ મજાની સ્ટોરી છે. કોઈને કેવી છે પ્રભુપાદજીની સ્ટોરી? હરે કૃષ્ણ. આપણા ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે. હરે કૃષ્ણ. જો વૈષ્ણવ કુટુંબમાં એમનો જન્મ થયો હતો. અહીંયા એટલા માટે આ સ્ટોરી સમજવાની છે કે શાસ્ત્રોનું પાલન કરવાથી કેવી રીતે ફળ મળે છે ને એ અહીંયા સમજવાનું છે. હું 1-2 મિનિટ લઈશ તમારી, વધારે નહીં લઉં. કે અહીંયા જે દર્શાવેલું છે લેફ્ટ સાઈડનું પિક્ચર, એ બાળ સ્વરૂપે છે શ્રીલા પ્રભુપાદજી, જે ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે. એમનો જન્મ વૈષ્ણવ કુટુંબમાં થયો હતો. નાના હતા ને ત્યારે જ એમણે એમના ફાધરને, એમના પિતાજીને એમને રિક્વેસ્ટ કરેલી કે મને પણ આવી રીતે રથ કાઢવો છે. અને લાકડાનું મસ્ત સરસ મજાનો રથ બનાવી એના ફ્રેન્ડ્સને લઈને જો રથ કાઢી રહ્યા છે, જેમ જગન્નાથ યાત્રા નીકળે છે ને એ પ્રમાણે. તમે માનશો નહીં, ખૂબ નાના હતા ત્યારથી જ જીવનમાં ભક્તિ એન્ટ્રી કરી લીધી છે. મોટા થાય છે પછી એમના ફ્રેન્ડ એમને લઈ જાય છે ગુરુ મહારાજ પાસે. તો પહેલા જ મીટિંગમાં, એટલે ફર્સ્ટ ટાઈમ આપણે કોઈને મળીએ તો એકદમ ઇન્સ્પાયર થઈ છે ને કે નહીં, એક પ્રભાવ પડી જાય. ગુરુ મહારાજને મળે છે અને તરત ઈચ્છા વ્યક્ત કરે છે. જીવનમાં એમના પણ ઘણું બધું સંઘર્ષ હતું. જ્યારે એ આ બધું ટ્રાન્સલેટ કરવા આપ્યું હતું એમને કે તમે આ ભાગવતમ ને એનું બધું ટ્રાન્સલેટ કરો, એમના ગુરુ મહારાજે. તો એ બધું ટ્રાન્સલેટ કરીને લખીને રાખતા, ડ્યુટી પર જતા સાંજે આવતા. તો એક સમય એવો આવે છે કે ઘરમાં ચાની પાવડર હોય ને એ પૂરી થઈ ગઈ હોય છે. તો એ જે બધું પ્રભુપાદજીએ જે લખીને ટ્રાન્સલેટ કરીને રાખ્યું હોય છે ને એ લે છે અને ઓલા રદ્દીવાળા હોય ને એને આપી દે છે ને એ પૈસા આવે છે ને એમાંથી ચા લઈ આવે છે. અને પછી આ શ્રીલા પ્રભુપાદજીને ખબર પડે છે. તો શ્રીલા પ્રભુપાદજી એના પર ક્રોધિત નથી થતા. જ્ઞાન હોય છે, ભક્તિ છે, જ્ઞાન છે, ક્રોધિત નથી થતા. કે છે આ બંનેમાંથી કાંઈ એક સિલેક્ટ કર, કાં તો ચા કાં તો હું, કે ટી ઓર મી, એવી રીતે. તો એ કે છે કે ટી. શ્રીલા પ્રભુપાદજી ત્યાંથી નીકળી જાય છે. પછી પ્રભુ પાસે, એટલે એમના ગુરુ મહારાજ પાસે જાય છે. પછી એમના ગુરુ મહારાજ એમને આદેશ આપે છે કે તમારે પાશ્ચાત્ય દેશમાં જવાનું છે. સમજો, એમની ઉંમર છે 70 વર્ષની. હવે તમને અહીંયાથી દાખલો મળશે કે ભક્તિ અનન્ય કરેલી હોય ને તેનો બેનિફિટ જે ભગવદ્ ગીતામાં લખ્યો ને કેવી રીતે મળે છે. 70 વર્ષની ઉંમરમાં જાય છે પાશ્ચાત્ય દેશ. આપણા જેવાને મોકલે તો આપણને કાંઈ સમજાય બી નહીં. 70 વર્ષની ઉંમરમાં 70 વર્ષની ઉંમરમાં જાય છે પાશ્ચાત્ય દેશમાં, યુએસ જેવા કન્ટ્રીમાં. અને હિપ્પીઝ લોકો છે કે જે ઓલરેડી વ્યાભિચાર, નશો ને એવું બધું કરે છે. 18 વર્ષની ઉંમર થાય એટલે ઘર છોડીને બહાર નીકળી જાય. એવા લોકોને ભગવદ્ ગીતાનું ને ભાગવતમનું જ્ઞાન આપે છે. તમે વિચાર કરજો, જે ટોટલી નેગેટિવ લોકો છે એ લોકોને જ્ઞાન આપે છે, બેસાડે છે, પ્રસાદી પોતે બનાવે છે, ભગવાનને અર્પણ કરે છે ને એ પ્રસાદી એ લોકોને ખવડાવે છે. સમય જતા જતા ચેન્જીસ આપણે જોઈએ છે કે 70 થી 80 વર્ષની ઉંમર, આજે 10 વર્ષનો પીરિયડ હોય છે ને, આ 10 વર્ષના પીરિયડમાં 100 કરતા વધારે ટેમ્પલનું નિર્માણ કરી દે છે અલગ અલગ કન્ટ્રીમાં. એમાં ઘણી બધી કન્ટ્રી તો મુસ્લિમ કન્ટ્રી છે.
સમજો, 10 જ વર્ષમાં. કોઈ બિલ્ડર હોય ને એ પણ આટલું ફાસ્ટમાં કવરિંગ ન કરી શકે એટલું એમણે કરી દીધું છે. 100 કરતા વધારે ટેમ્પલ 10 જ વર્ષમાં એમણે નિર્માણ કરી નાખ્યા. અને તમે જ્યાં જોશો ત્યાં તમને જે હરે કૃષ્ણ જે દેખાય છે ને કીર્તન, એ એમના લીધે જ છે. આપણે આપણા અહીંયા હતા, આપણે વેલ્યુ નહોતી કરી. બારે જઈને કર્યું, બારે જે નેગેટિવ લોકો હતા એ લોકો સુધરી ગયા છે. અને આપણે તો આપણી પાસે હોવા છતાં એની વેલ્યુ કરતા નથી ને આપણે સુધરતા નથી. આ ફરક છે. અને ભગવાન જેમ કહે છે ને કે જે મારો શુદ્ધ ભક્ત હોય છે ને હું મારી પાસે રાખું છું. આજે બી તમે ઓલ ઓવર વર્લ્ડમાં ક્યાંય પણ ઇસ્કોનના ટેમ્પલમાં વયા જજો, તમને શ્રીલા પ્રભુપાદજી એક તો ભગવાનને ત્યાં ચરણ કમળ પાસે, અને તો એક્ઝેક્ટ ભગવાનની સામે જોવા મળશે. તો ભૌતિક જગતમાં પણ એ સત્ય કરીને બતાડ્યું. અને આધ્યાત્મિક જગતમાં જ્યારે કોઈ અનન્ય ભક્તિ કરશે ને તો એ ગોલોક વૃંદાવનમાં જઈને પણ ત્યાં શ્રીલા પ્રભુપાદજીના દર્શન કરી શકશે. તો આ છે શાસ્ત્ર. એ તમે શાસ્ત્રોને ફોલો કરશો ને તમને જે જોઈએ છે ને બધું આપી દેશે. નામ, શૌહરત, જે કાંઈ પણ તમને જોઈશે બધું મળી જશે. તમે શાસ્ત્રોને ફોલો કરો. તમે ભગવાન શું કહે છે ને એ સાંભળો. તમે એ નહીં સાંભળો કે તમને શું જોઈએ છે. તમને જે જોઈએ છે બધું જ તમને મળશે, પણ ખાલી તમે વે ચેન્જ કરો, તમે ભક્તિ માર્ગ પર આવો, ત્યારે આ બધું પોસિબલ થશે. તો ખૂબ સરસ આ સ્ટોરી છે, પણ મેં તમને ખૂબ જ શોર્ટમાં અને મેન પાર્ટ જ કીધા છે. ત્યારે તમે આને વિસ્તૃતમાં સાંભળશો તમારા આંખમાં પણ અશ્રુ આવી જશે. એવી બધી સ્ટોરી છે. એમણે પણ સંઘર્ષ કરેલા છે, એમને પણ તકલીફ થઈ હતી જ્યારે ભક્તિ માર્ગ ઉપર હતા. તો એમની સામે તો આપણે ઝીરો છીએ. એટલે આ બધી બાબતો સમજવાની છે. જીવનનો પાઠ શું છે? તો કે વાસના, ક્રોધ તેમજ લોભ આત્મવિનાશની રીતો છે. તેથી આપણે તેમને ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવા પડશે. શેનાથી? તો કે ભક્તિમય સેવા દ્વારા. ભક્તિ બહુ મહત્વનો પાઠ છે જીવનમાં. ફરીથી આ પિક્ચર આપણે આજે જોઈ રહ્યા છીએ કે નવધા ભક્તિ વાંચવું પણ બહુ જરૂરી છે, રીડિંગ કરવું જરૂરી છે, કન્ટિન્યુઅસ કીર્તન કરવું જરૂરી છે, હરે કૃષ્ણ મહામંત્રની માળાઓ કરવી જરૂરી છે, જેનાથી આપણામાં શુદ્ધતા આવે છે. એટલે અહીંયા કહે છે હરે કૃષ્ણ મહામંત્ર કેવી રીતે ચેન્ટ કરવાનો છે? તો કે સૌથી પહેલા પંચતત્વ મંત્ર બોલવાનો છે સુમેરુ મણકા ઉપર, જેને કૃષ્ણ બેટ કહેવામાં આવે છે. કે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. અને ખાલી આટલો મંત્ર બોલીએ છીએ તો આપણે આપણા જીવનના રોજના કાયિક, વાચિક, માનસિક જે કાંઈ પણ પાપ છે એ પાપ સમૂળ નષ્ટ થઈ જાય છે. અને એના પછી આપણે 108 વાર તુલસી માળા ઉપર બોલવાનું છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અહીંયા સુધી ક્લિયર છે તમને? હરે કૃષ્ણ સમજાણું છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, સમજાણું છું. હરે કૃષ્ણ. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વને દંડવત.